हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं गोल केरीनुं अथाणुं। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आए तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं न भूलता। तो गोल केरीना अथाणा बनाववा माटे मैं 1.5 किलो केरी है एना आवी रीते टुकड़ा करी लीधा छे अने उपरनी जे छाल छे एने पण उतारी लीधी छे। हवे कोईपण अथाणुं बनावो त्यारे केरीने हळदर मीठावाળી कराती होय छे। तो अहीं आपणे 1 चमचा जेटली हळदर उमेरीशुं અને ત્યારબાદ અહીં મીઠું ઉમેરવાનું છે। તો જો તમે કોઈ પણ મીઠું અહીં ઉમેરી શકો, પણ મારી પાસે આવી રીતે જે આખું મીઠું આવે છે એ છે। તમે દળીને પણ ઉમેરી શકો, પણ મેં અત્યારે આ ટાઈપનું જે મીઠું આવે છે એ લીધું છે। તમારી જગ્યાએ જે તમે રેગ્યુલર ખાતા હોય એને પણ ઉમેરી શકો, જે મેં અહીં 2 ચમચા જેટલું લીધું છે। હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને એને આખી રાત માટે સાઈડમાં રાખી દેવાનું છે। મીઠું, કેરી અને હળદર ભેગા થશે એટલે પાણી થશે, તો આપણે ત્યારે એને ઢાંકીને રાખી દઈએ છીએ। તો આ કેરીને આપણે સવારે ચેક કરીશું। તો અત્યારે બીજા દિવસની સવાર થઈ ગઈ છે। હવે આપણે કેરીને જોઈએ તો તમે જોઈ શકો છો હળદર મીઠાનું પાણી થઈ ગયું છે। હવે આપણે આ મીઠાનું ને હળદરનું પાણી છે ફેંકી નથી દેવાનું, પણ આપણે અત્યારે એક ચાળણો લેશું જેમાં આપણે બધું જ પાણી છે નિતારી લેશું અને જે આપણી કેરી છે એને થોડી વાર માટે નીતરવા રાખી દેવાની છે। અને જે આપણે પાણી નિતાર્યું છે એનો ઉપયોગ આપણે ખજૂર અને મરચાં પલાળવા માટે કરી દઈશું। ત્યારે આપણે કેરીને સૂકવીશું નહીં, પણ સાઈડમાં રાખી દઈશું અને જે આપણી પાસે ખાટું પાણી છે એમાં ખજૂર અને મરચાં પલાળીશું। તો અહીં 250 ગ્રામ જેટલો ખજૂર અને 4 થી 5 સૂકા મરચાં છે, તમે કોઈ પણ મરચાં છે એડ કરી શકો અને એને 1 કલાક માટે પલાળવાના છે। ઘણા લોકો આમાં ખારેકનો ઉપયોગ પણ કરતા હોય છે, એને પણ કરી શકાય। હવે આપણે આને ઢાંકણ ઢાંકીને રાખી દઈશું। હવે આપણે આ થાણામાં નાખવાના ગાજરની એક નવી રીત જોઈએ। તો શિયાળો હોય ત્યારે ગાજરની સિઝન ખૂબ જ સરસ હોય છે, અત્યારે પણ તમે બનાવી શકો। તો એને આવી રીતે સુધારી અને ત્યારબાદ એને પાણીથી ધોઈ અને અડધી કલાક કોરા કરી અને એમાં ખાંડ ઉમેરી દેવાની। જેમ કે તમે 1 કિલો ગાજર બનાવતા હોય તો 1 કિલો ખાંડ ઉમેરી અને મિક્સ કરી દેવાનું અને ત્યારબાદ એને તડકે રાખી દેવાના। સવાર સાંજ એને ચમચાથી ફેરવવાના, એવી રીતે આપણે મુરબો બનાવીએ એવી રીતે। તો લગભગ 15 થી 20 દિવસમાં ખાંડની ચાસણી બની અને ખાંડ છે બધી જ આવી રીતે ગાજર ઉપર ચોંટી જશે અને આને તમે સ્ટોર પણ કરી શકો। તો જો તમે શિયાળામાં ન બનાવો તો ઉનાળામાં પણ બનાવી શકો। અને આ ગાજર ઉમેરવાથી આપણું જે ગોળ કેરીનું અથાણું છે એ કાળું નથી પડતું અને ગાજર એકદમ પોચા રહે છે। તો આ ગાજરને આપણે સાઈડમાં રાખી દઈશું, ખાટા પાણીમાં પલાળવાની બિલકુલ જરૂર નથી। હવે આપણે ગોળ કેરીમાં નાખવાના ગોળનું માપ જોઈએ। તો મેં 1.5 કિલો કેરી લીધી છે, તો એની સામે 1.5 કિલો કોલ્હાપુરી ગોળ લીધો છે। આ ગોળ નાખવાથી જે ગોળ કેરીનું અથાણું છે એકદમ લચકાદાર થાય છે। તો એને તમે ખમણીને પણ તૈયાર કરી શકો અથવા તો સુધારીને પણ। આ ગોળ છે આમનામ ન નાખો, તો મેં અત્યારે ગોળ સુધારીને તૈયાર કરી લીધો છે। હવે આપણે એને પણ સાઈડમાં રાખી દઈશું અને જે આપણે ખજૂર અને મરચાં પલાળ્યા છે એને ચેક કરી લઈએ। તો 1 કલાક થઈ ગઈ છે, ખજૂર અને મરચાં પણ સરસ રીતે પલળી ગયા છે। તો જે આપણે કેરી પહેલાં રાખી હતી એને આપણે પહેલાં સૂકવી દઈશું અને ત્યારબાદ ખજૂર અને મરચાંને, તો આવી રીતે મેં ઘરમાં જ કેરી, ખજૂર અને મરચાં છે એને આવી રીતે સૂકવી દીધા છે। ક્યારેય પણ કેરીને તડકામાં ન સૂકવવી, નહીંતર જો વધારે પડતી સુકાઈ જશે તો કેરી છે એકદમ કડક થઈ જાય છે। તો કેરી સુકાવવામાં 5 થી 6 કલાક જેવો સમય લાગશે। ત્યાં સુધીમાં આપણે ગોળ કેરીનો સંભારો વઘારી લઈએ। તો એની માટે એકદમ પોળા વાસણમાં મેં 250 ગ્રામ જેટલા ધાણાના કુરિયા લીધા છે। આ ધાણાના કુરિયા છે ગોળ કેરીમાં સૌથી વધુ પ્રમાણમાં નખાતા હોય છે। તો અહીં 1.5 કિલો કેરી સામે મેં 250 ગ્રામ જેટલા ધાણાના કુરિયાનો ઉપયોગ કર્યો છે અને એને આવી રીતે કરી દઈશું। અને ત્યારબાદ હવે આપણે નાખીશું રાઈના કુરિયા। તો અહીં રાઈના કુરિયા મેં 100 ગ્રામ જેટલા લીધા છે અને ગોળ કેરીમાં સૌથી વધારે પ્રમાણમાં ધાણાના કુરિયા, ત્યારબાદ રાઈના કુરિયા અને મેથીના કુરિયા સૌથી ઓછા હોય છે। તો મેથીના કુરિયા છે એ જસ્ટ 1 ચમચી જેટલા, એટલે કે વઘાર પૂરતા જ રાખવાના છે। એને પણ આવી રીતે રાખી અને ત્યારબાદ હવે આપણે ઉમેરીશું આમાં 4 થી 5 તજના ટુકડા, ત્યારબાદ 1 ચમચી જેટલા કાળા મરીનો પાવડર, તમે આખા મરી પણ ઉમેરી શકો। ત્યારબાદ 1 થી 1.5 ચમચી જેટલો હળદર પાવડર। જ્યારે પણ તમે ગોળ કેરીનો સંભારો વઘારો એમાં મીઠાનો ઉપયોગ બિલકુલ ન કરવો। હવે આપણે 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને હવે ગરમ તેલ ઉમેરવાનું છે। તો અહીં મેં 250 થી 300 ગ્રામ જેટલું તેલ ગરમ કર્યું છે, જેને આપણે એકદમ ગરમ કરી અને તમે જુઓ તો હિંગ નાખો એટલે તરત હિંગ ઉપર આવે એવું ગરમ થાય, એટલે વચ્ચેની સાઈડ તેલ નાખવાનું છે જ્યાં આપણે હિંગ મૂકી છે। અને આપણું આ ગોળ કેરીના સંભારાનો વઘાર થઈ ગયો છે। હવે આપણે તેલ નાખ્યા બાદ વાસણને આવી રીતે કરશો એટલે તેલ બધી જ જગ્યાએ પહોંચી જશે। તો હવે આપણો આ વઘાર થઈ ગયો છે। 5 મિનિટ બાદ ઠંડુ થાય એટલે આમાં આપણે વરિયાળી ઉમેરીશું। તો અહીં મેં 1 થી 2 ચમચી જેટલી વરિયાળી ઉમેરી છે।
લીલી વરિયાળીની સુગંધ છે એ ગોળ કેરીના અથાણામાં ખૂબ જ સરસ આવતી હોય છે. તો આને તે મિક્સ કરી અને ત્યારબાદ હવે આપણે આને 1 થી 2 કલાક માટે ઠંડુ થવા દેવાનું છે. એકદમ ઠંડુ થશે ત્યારબાદ આપણે લાલ મરચું ઉમેરીશું. ગરમ તેલમાં લાલ મરચું ન ઉમેરવું. તો 2 કલાક જેવો સમય થઈ ગયો છે અને એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આમાં લાલ મરચું ઉમેરીશું. તો અત્યારે હું અહીં તીખા મરચાં અને કશ્મીરી મરચાં બંનેનો ઉપયોગ કરું છું. તો અહીં 2 ચમચા જેટલું મેં કશ્મીરી મરચું વાપર્યું છે અને 1 ચમચા જેટલું મેં લાલ મરચું જે નોર્મલ તીખું આવે છે એ વાપર્યું છે. તમે કોઈ પણ મરચું આમાં ઉમેરી શકો. હવે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. કશ્મીરી મરચું વાપરવાથી અથાણાનો કલર સરસ આવે છે અને 1 ચમચો તીખું મરચું નાખવાથી અથાણું છે માપસરનું તીખું બને છે. તો બધી જ વસ્તુ મિક્સ કરી લીધી છે. તો આપણો આ ગોળ કેરીનો સંભારો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું અને ત્યારબાદ હવે આપણે નેક્સ્ટ જે સ્ટેપ છે એ જોઈ લઈએ. તો ઢાંકણ ઢાંકી દેવાનું અને હવે આપણે જે કેરી, ખજૂર અને મરચાં છે એ આપણે જે સૂકવવા રાખ્યા હતા એને ચેક કરીએ. તો કેરી છે એ કઈ રીતે સુકાય એની રીત જોઈ લઈએ. તો જ્યારે કેરી સુકાય ત્યારે તમારે હાથમાં લઈને આવી રીતે દબાવવાની અને જો પાણીના જે ઉપર પરપોટા કે ટીપા ન આવે એનો મતલબ કે કેરી સરસ રીતે સુકાઈ ગઈ છે. અને જે ગાજર છે એ ગાજરને આપણે આમનામ જ મિક્સ કરવાના છે. તો એક મોટું તપેલું લીધું છે જેમાં ગાજર, કેરી અને ખજૂર ને મરચાં ચારેય વસ્તુ છે ઉમેરી દેશું અને ત્યારબાદ જે આપણે ગોળ સૌથી પહેલાં સુધારીને તૈયાર કર્યો હતો એને પણ ઉમેરી દેવાનો છે. તો ઘણા લોકોની ફરિયાદ હોય છે કે ગોળ કેરીમાં જે આપણે ગોળ ભેગો કરીએ એ સરસ રીતે મિક્સ નથી થતો અથવા તો ગોળ કેરીનો જે લચકો બનવો જોઈએ લચકો નથી બનતો. તો એ જે રીત છે એ આ રીતે જો તમે કરો તો તમારું ગોળ કેરીનું અથાણું એકદમ પરફેક્ટ બને. તો હવે ગોળ મિક્સ થઈ જાય એટલે આને પણ ઢાંકણ ઢાંકી અને 1 રાત માટે સાઈડમાં રાખી દેવાનું છે. સવારે આપણે આને ચેક કરીશું. તો બીજા દિવસની સવારે આપણે જે ખજૂર, મરચાં, ગોળ અને કેરી અને ગાજર જે મિક્સ કર્યા હતા એને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો હું ચમચો ફેરવું તો આવી રીતે ધીમે ધીમે, હજી પૂરી રીતે ગોળ નથી ઓગળ્યો પણ ધીમે ધીમે ઢીલો થવા લાગ્યો છે અને જે આપણે લચકો ગોળ કેરીનો કરવો છે એ આનાથી જ થાય છે. જો તમે ગોળ છે એને જે બોળો વઘાર્યો એમાં મિક્સ કરો તો એમાં આપણે મીઠું પણ નથી નાખતા એટલે એમાં ગોળ ઓગળતા ખૂબ જ વાર લાગે છે. પણ જો તમે આવી રીતે કેરી, ગાજર અને ખજૂર મરચાં સાથે ગોળ મિક્સ કરો તો એ આ તરત જ ઓગળવા લાગે છે. તો અત્યારે આપણે આને આમનામ રાખી દઈશું. તરત જ મિક્સ નહીં કરીએ. તો ઢાંકણ ઢાંકી દઈને હજી 1 દિવસ એને એમનામ રાખવાનો છે. તો ફરીથી બીજા દિવસની સવારે હું એને જોઉં છું તો તમે જોઈ શકો છો પહેલાં કરતાં ગોળ એકદમ સરસ રીતે ઢીલો પણ થઈ ગયો છે અને જે આપણે લચકો બનાવ્યો છે એ હવે ધીરે ધીરે થઈ ગયો છે. તો બસ આપણો આ ગોળ એકદમ સરસ રીતે ઓગળી જાય એટલે જે આપણે બોળો વઘાર્યો હતો એ બોળો આપણે આમાં નાખી દેવાનો છે અને એને મિક્સ કરી દેવાનો છે. ગોળ કેરીનું અથાણું છે એ મિનિમમ અઠવાડિયું લાગે છે બનતા. તો ઉતાવળ ન કરવી. ગોળ કેરી બનાવતી વખતે એક વસ્તુ ખાસ યાદ રાખવી, સંભારો જે વઘારો અથવા તો જેને તમે બોળો કહો છો એ વઘારો એમાં મીઠાનો ઉપયોગ બિલકુલ ન કરવો. ગોળ કેરીમાં ખાલી છે કેરી પલાળવા માટે તમે મીઠું એડ કરો એનો જ ઉપયોગ થતો હોય છે. બાકી વધારે પડતું તો ગોળનો જ ઉપયોગ થાય. હવે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ અથાણાને ઘરમાં જ 5 થી 6 દિવસ માટે રાખીશું અને રોજ સવાર સાંજ ચમચો ફેરવાનો. તો તમે અત્યારે જે કલર જુઓ છો એ કલર પણ ફરી જશે અને તેલ પણ છૂટું પડી જશે. તો હું તમને 6 દિવસ પછીનું રિઝલ્ટ બતાવું. તો પહેલાં કરતાં આપણા ગોળ કેરીના અથાણાનો કલર પણ એકદમ લાલ આવી ગયો છે અને તમે જોઈ શકો છો જે બોળો વઘારવા ટાઈમે આપણે તેલ નાખ્યું તો તેલ પણ છૂટું પડી ગયું છે. તો બસ આપણું આ ગોળ કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે. હું તમને અંદરથી એકદમ અથાણું છે મિક્સ કરીને બતાવું છું. તો એકદમ લચકાદાર ગોળ કેરીનું આ અથાણું આપણું તૈયાર થઈ ગયું છે. આખું વર્ષ તમે આ અથાણું છે સ્ટોર કરી શકો છો કોઈ પણ એરટાઇટ બરણીમાં. તો સ્ટેપ બાય સ્ટેપ તમે પણ પહેલી વખત જો આ રેસીપી બનાવશો તો પણ આવી જ બનશે. બસ જે વસ્તુ છે એ કીધી છે એ પ્રમાણે ફોલો કરશો એટલે તમારું ગોળ કેરીનું અથાણું પરફેક્ટ જ બનશે. આશા રાખું કે રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.